जय माताजी मित्रों, આપણે ડેમોમાં રાધે કૃષ્ણનું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થાય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો વિડીયોને પૂરો જોજો મિત્રો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। ફૂલ સ્ક્રીનનો સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાર આઇકન પર ટચ કરી દેવાનું। 1080 તેવી ચાલી કરી લઈશું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું મિત્રો। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજ વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઇમેજ વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। વિડીયો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું। ઉપર 3 ડોટ પર ઓકે આપીશું, એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનો ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો એડ કરી લેવાનો। ફોટો એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। ફોટો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દઈશું। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ ફોટાને થોડું ઝૂમ કરી લઈશું મિત્રો, સાધારણ। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું અને આ ઓપ્શન દબાવી દેવાનું। ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે ફોટો PNG એડ કરીશું। ફોટો PNG એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। PNG લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો। બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લઈશું આપણે। પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લેવાનું મિત્રો આપણે નીચે। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું। PNG પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો બીજી PNG એડ કરીશું। બીજી PNG એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। આપણે PNG લીધે પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લઈશું મિત્રો। પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લેવાનું મિત્રો ઉપર। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું અને આ ઓપ્શન દબાવી દેવાનું। PNG પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું આપણે મિત્રો। હવે આપણે પાર્ટિકલ લગાવીશું। પાર્ટિકલ લગાવવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યુઅરમાં જવાનું મિત્રો। પાર્ટિકલ લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લઈશું મિત્રો। બેક જવાનું, ઉપર 3 ડોટ પર ઓકે આપીશું, ફિલ સ્ક્રીન કરી લઈશું મિત્રો। બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટ એન્ડ પર જઈ સ્ક્રીન કરી લેવાનું મિત્રો। હવે મિત્રો આપણે જે આપણી ચેનલનો લોગો હોય તે ચેનલનો લોગો આપણે લગાવી દેવાનો મિત્રો। પ્લસનો આઇકન દબાવીશું, ઇમેજ વિડીયોમાં જઈશું, વ્યુઅરમાં જવાનું મિત્રો।
મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે, હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। જય માતાજી।